હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 9 મેના બધા જ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર વિશે. મિત્રો, ડેઇલી ફક્ત ને ફક્ત આપણે 10 મિનિટની અંદર તમારી એક્ઝામને અનુલક્ષીને જે પણ કંઈ મહત્ત્વના કરંટ અફેર હોય છે માત્ર ને માત્ર આપણે 10 મિનિટની અંદર ચર્ચા કરી લઈએ છીએ. આ વિડીયો તમને જીપીએસસી અને ગૌણસેવાની બધી જ પરીક્ષાઓમાં ઉપયોગી બનશે. તેમજ જો તમે તલાટી, જનરલ ક્લાર્ક અને બિન સચિવાલય જેવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય તો એમાં પણ આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ થશે. મિત્રો, વિડીયો સારો લાગે તો પ્લીઝ એક નાનકડી લાઇક કરી સપોર્ટ જરૂર કરતા રહેજો. તમારી લાઇક અમને આવા નવા વિડીયો બનાવવા માટે મોટિવેટ કરતી રહી છે. તો પ્લીઝ, ગઈકાલના વિડીયોમાં બહુ જ ઓછી લાઇક હતી, તો પ્લીઝ આજના વિડીયોમાં લાઇક કરી સપોર્ટ જરૂર કરતા રહેજો. તમારા મિત્રોની સાથે શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ સિમ્બલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. શરૂ કરીએ આજનો 9 મેના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલી વાત કરીએ, તાજેતરમાં જે વિશ્વ થેલેસેમિયા દિવસ છે એની ઉજવણી ક્યારે થઈ હતી? તો વિશ્વ થેલેસેમિયા દિવસ ક્યારે ઉજવેલો હતો? 8 મે. ઓપ્શન ડી સાચો જવાબ છે. 8 મેના રોજ વિશ્વ થેલેસેમિયા દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી. ડિટેલમાં જોઈએ તો થીમ શું હતી? વિશ્વ થેલેસેમિયા દિવસમાં માત્ર તમારે એક તો ક્યારે ઉજવાય છે એટલું યાદ રાખવાનું છે, 8 મે. અને થીમ શું હતી? બહુ લાંબી થીમ છે, આવું પરીક્ષામાં પૂછવાની શક્યતા ખૂબ જ ઓછી છે, રેર કેસમાં પૂછાય. બરાબર, તો માત્ર એટલું યાદ રાખવાનું છે કે 8 મેના રોજ થેલેસેમિયા દિવસ છે એની ઉજવણી થઈ હતી. છતાં પણ થીમ હું તમને વાંચીને કહી દઉં છું, પરીક્ષા માટે બહુ એટલી અગત્યની નથી. જો તમે જીપીએસસીની તૈયારી કરતા હોય તો ક્યારેક ડિટેલમાં આવા પ્રશ્ન પૂછાતા હોય છે તો એમાં લખવા થાય. બરાબર, બાકી તો ગૌણ સેવાની પરીક્ષાઓ માટે થીમ બહુ એટલી બધી અગત્યની નથી આજના દિવસ માટે. બરાબર, તો વિશ્વ થેલેસેમિયા દિવસની થીમ છે યુનિવર્સલ એક્સેસ ટુ ક્વોલિટી થેલેસેમિયા હેલ્થ કેર સર્વિસ, બિલ્ડિંગ બ્રિજીસ વિથ એન્ડ ફોર પેશન્ટ. તો આખી થીમ છે, ફરી એકવાર રિપીટ કરી દઉં છું, ખૂબ જ લાંબી છે એટલા માટે. યુનિવર્સલ એક્સેસ ટુ ક્વોલિટી થેલેસેમિયા હેલ્થ કેર સર્વિસ, બિલ્ડિંગ બ્રિજીસ વિથ એન્ડ ફોર પેશન્ટ્સ. ઓકે, તો આખી થીમ છે, ખૂબ જ લાંબી છે, બની શકે તો યાદ રાખવી, બાકી બહુ એટલી બધી અગત્યની નથી. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો તાજેતરમાં વિશ્વ અસ્થમા દિવસ છે એની ઉજવણી ક્યારે થઈ હતી? તો વિશ્વ અસ્થમા દિવસ છે એની ઉજવણી થઈ હતી 7 મેના રોજ. ઓપ્શન સી સાચો જવાબ છે. બરાબર, 7 મેના રોજ વિશ્વ અસ્થમા દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી. અસ્થમા છે ફેફસાને લગતો રોગ છે. બરાબર, એ પણ યાદ રાખી લેજો. એના પછી ડિટેલમાં જોઈએ તો આજે અસ્થમા દિવસ છે દર વખતે 7 મેના રોજ જ ઉજવાય છે? નહીં. બરાબર, દર વખતે 7 મેના રોજ નથી ઉજવાતો. ક્યારે ઉજવાય છે? મે મહિનાનો પહેલો મંગળવાર આવે ને ત્યારે વિશ્વ અસ્થમા દિવસ ઉજવાય છે. ક્યારે? મે મહિનાનો પહેલો મંગળવાર. બરાબર, તો આ પણ યાદ રાખી લેજો. મે મહિનાનો સૌથી પહેલો મંગળવાર આવે ત્યારે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બરાબર, એના પછી વિશ્વ અસ્થમા દિવસની આ વખતની વર્ષ 2019ની થીમ શું હતી? સ્ટોપ ફોર અસ્થમા. બરાબર, યાદ રાખજો, નાનકડી એવી થીમ છે, આ પૂછાઈ શકે. બરાબર, અસ્થમા દિવસની થીમ શું હતી? તો કે સ્ટોપ ફોર અસ્થમા. 7 મેના રોજ ઉજવાય. તો દર વખતે 7 મે નથી ઉજવાતો. ક્યારે ઉજવાય છે? મે મહિનાના પહેલા મંગળવારે. એ પણ યાદ રાખજો. એના પછીની વાત કરીએ તો મે મહિનાના અગત્યના દિવસો ફરી એકવાર રિપીટ કરી લઈએ તો તાજેતરમાં જ છે ગુજરાતનો સ્થાપના દિવસ ઉજવાયો હતો 1 મેના રોજ. ત્યાર પછી ગુજરાતની સાથે સાથે પણ આપણે મહારાષ્ટ્રનો પણ સ્થાપના દિવસ જોયેલો તો એ સિવાય 1 મેના રોજ આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ છે એની પણ ઉજવણી થાય છે. બરાબર, મહાગુજરાત ચળવળના પ્રણેતા કોણ હતા? તો કે ઇન્દુલાલ યાજ્ઞિક. બરાબર, એ પણ યાદ રાખજો. અને ગુજરાત રાજ્યનું સૌપ્રથમ ઉદ્ઘાટન કોણે કરેલું હતું? તો કે રવિશંકર મહારાજે. વારંવાર રિપીટ કરાવું છું મિત્રો, 100% કંઈક પૂછાઈ જાય તો તમને કામ લાગી જાય એટલા માટે. ત્યાર પછી 3 મેના રોજ વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ છે એની ઉજવણી થઈ હતી. બરાબર, અને આપણો જે તાજેતરમાં વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ જાહેર થયો એમાં આપણો ક્રમ હતો 140માં, ભારતનો ક્રમ હતો 140માં. ત્યાર પછી આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસ એની ઉજવણી ક્યારે થઈ હતી? 4 મેના રોજ.
વિશ્વ હાસ્ય દિવસ છે એ ક્યારે ઉજવાયો? 5 મેના રોજ. અને આજે આપણે જોયા વિશ્વ અસ્થમા દિવસ જે ઉજવાય છે 7 મે, એટલે કે મે મહિનાના પહેલા મંગળવારે. ત્યાર પછી 8 મે એ આપણે જોયું થેલેસેમિયા દિવસ, ગઈકાલે જતો રહ્યો, બરાબર. તો આ બંને દિવસો છે હમણાં 2 દી પહેલાં જ ગયેલા છે, તો એ પણ યાદ રાખી લેજો. ત્યાર પછી તાજેતરમાં જ એક ક્રિકેટના ખેલાડીની આત્મકથા ગેમ ચેન્જર, એ નીચેનામાંથી કયા ખેલાડીની આત્મકથા છે? તો ગેમ ચેન્જર છે એ કોની આત્મકથા છે? શાહિદ અફ્રીદી. ઓપ્શન એ સાચો જવાબ છે, બરાબર. શાહિદ અફ્રીદી છે એની આત્મકથા છે ગેમ ચેન્જર. પ્રશ્ન એ થાય લખી કોણે? બરાબર, તો લખનારનું પણ નામ યાદ રાખી લેજો, વજહત એસ ખાન, બરાબર. ડિટેલમાં તમે જોઈ શકો છો, બરાબર. વજહત એસ ખાન છે, એમના દ્વારા આત્મકથા લખવામાં આવેલી છે. શાહિદ અફ્રીદી છે કયા દેશનો ખેલાડી છે એવું પણ પૂછાય, તો યાદ રાખજો પાકિસ્તાનનો, બરાબર. પ્રશ્ન ગમે રીતે પૂછી શકાય મિત્રો. તાજેતરમાં જ આત્મકથા ગેમ ચેન્જર લોન્ચ થઈ શાહિદ અફ્રીદીની, તે કયા દેશનો ખેલાડી છે એવું પણ પૂછી શકાય. પ્રશ્ન ગમે રીતે બની શકે. ત્યાર પછી અગાઉ છે સૌરવ ગાંગુલીની પણ એક આત્મકથા લોન્ચ થઈ હતી, એનું નામ હતું અ સેન્ચુરી નોટ ઇનફ, બરાબર. અ સેન્ચુરી નોટ ઇનફ સૌરવ ગાંગુલીની આત્મકથા હતી. ત્યાર પછી પાકિસ્તાન વિશે વાત થઈ છે, તો ત્યારે પાકિસ્તાનના વડાપ્રધાન છે ઇમરાન ખાન, વારંવાર રિપીટ કરાવીએ છીએ. અને રાષ્ટ્રપતિ કોઈને નહીં ખબર હોય, આરિફ અલ્વી. આરિફ અલ્વી છે પાકિસ્તાનના રાષ્ટ્રપતિ છે. ચલો પાકિસ્તાનની રાજધાની મને નીચે કોમેન્ટમાં લખીને જણાવો. પાકિસ્તાનની રાજધાની કઈ છે? નીચે કોમેન્ટમાં લખીને જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો તાજેતરમાં જ ઓડિશામાં આવેલા ફેની વાવાઝોડાને કારણે ઓડિશાને ભારતના કયા રાજ્યે ₹10 કરોડની સહાયતા કરવાનું જાહેર કરેલું છે? તો કયું ઇન શોર્ટ ટૂંકમાં કહું તો ઓડિશાને 10 કરોડની કયા રાજ્યે મદદ કરી? તો જવાબ આવશે તમિલનાડુ. તમિલનાડુ ઓપ્શન એ સાચો જવાબ છે. તમિલનાડુ એ છે ઓડિશાને 10 કરોડ રૂપિયાની સહાયતા કરી, જે પૂરમાં જે પણ કંઈ નુકસાન થયું, બરાબર, એની સહાયતા માટે તમિલનાડુ છે 10 કરોડ રૂપિયાની સહાયતા કરશે. તમિલનાડુની વાત આવેલી છે તો મુખ્યમંત્રી છે પલ્લાની સ્વામી અને રાજ્યપાલ છે બનવારીલાલ પુરોહિત. ઓડિશાના મુખ્યમંત્રી છે નવીન પટનાયક અને રાજ્યપાલ છે ગણેશીલાલ. તો આટલું આમાંથી યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો તાજેતરમાં જ છે પાકિસ્તાન સ્ટેટ બેંકના ગવર્નર તરીકે કોની નિમણૂક થઈ? તો પાકિસ્તાન સ્ટેટ બેંકના ગવર્નર તરીકે કોની નિમણૂક થઈ? તો કે રેખા બકીર, બરાબર. તો એ પણ નામ પણ યાદ રાખી લેજો, રેખા બકીર પાકિસ્તાન સ્ટેટ બેંકના નવા ગવર્નર બન્યા છે, તો ખૂબ જ અગત્યનું બની જાય છે. સિરિલ અલ્મેડા કોણ છે? બરાબર, એ પણ યાદ રાખી લેજો. તાજેતરમાં જ વર્લ્ડ પ્રેસ ફ્રીડમ હીરો પુરસ્કાર છે એનાથી સન્માનિત કરવામાં આવેલા છે, બરાબર. એના પછીની વાત કરું તો પાકિસ્તાન છે, પાકિસ્તાનનો રેન્ક કેટલામાં હતો વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સની અંદર? તો પાકિસ્તાનનો હતો 142માં, બરાબર. તો એ પણ યાદ રાખી લેજો. આરિફ અલ્વી છે પાકિસ્તાનના રાષ્ટ્રપતિ છે, બરાબર. ઓકે ફ્રેન્ડ્સ, તો આ વિડીયોમાંથી તમારે એટલું યાદ રાખવાનું છે. અહીં તમે ડિટેલમાં ખાલી વાંચી શકો છો, બાકી અગાઉ મેં તમને કીધું એ જ છે. તો આજનો વિડીયો અહીં પૂરો થાય છે. વિડીયો સારો લાગેલો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, તમારા મિત્રોની સાથે શેર કરજો, અને જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન. તો ફરી નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા કરંટ અફેર સાથે મળતા રહીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.